करोड़ों रुपयानी नुकसानी करी, बोटो तोड़ी नाखी, એમાં પણ સરકારે અમારી અમને રાહત આપી, સરકારનો ખૂબ આભાર છે. પરંતુ આવા સંજોગોમાં જો ખેડૂતને પણ રાહત આપતા હોય અતિવૃષ્ટિની અંદર, તો અમારે તો આ માછીમાર બેહાલ થઈ ગયો છે. તો સરકારશ્રીને ફરી ફરી વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે પણ કોઈ પેકેજ જાહેર કરે. સપ્ટેમ્બર મહિનામાં અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે સૌરાષ્ટ્રના જળાશયોના સ્તર તો ઊંચા આવ્યા છે, પરંતુ જાફરાબાદ, રાજુલા અને પીપાવાવ જેવા વિસ્તારોમાં ભારે નુકસાન પણ થયું છે, જેમાં પણ ગુલાબ સાયક્લોનની અસરના કારણે દરિયાકાંઠે વસતા માછીમારોને ફરી એકવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કારણ કે દરિયામાંથી માછીમારી કર્યા બાદ બોટ મારફતે બંદર પર લાવીને માછીમારો માછલીને સુકવતા હોય છે અને જે બાદ જ તેનું માર્કેટમાં વેચાણ કરવામાં આવે છે. પરંતુ ધોધમાર વરસાદ અને પવનના કારણે માછીમારોને કરોડો રૂપિયાનું નુકસાન થયા હોવાનું દાવો માછીમાર આગેવાનો કરી રહ્યા છે અને સાગર ખેડૂતો હવે સરકારની સમક્ષ માંગણીની મદદ ઉઠાવી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે જે રીતે ખેડૂતોને અતિવૃષ્ટિમાં સરકાર સહાય પેકેજ આપે છે, તે જ રીતે માછીમારોને પણ આર્થિક સહાય પેકેજ આપવામાં આવે. કારણ કે અમારા જાફરાબાદ, નવા બંદર, રાજપરા અને શિયાળબેટ આ બંદરોની અંદર ફિશિંગ એવી છે કે દૂર દૂરથી બુમલા મચ્છી, બોમ્બે ડક મચ્છી ગઈ. બુમલા મચ્છી લાવ્યા પછી એને બહેનો દ્વારા મજૂરી આપી અને સૂકવણી કરવામાં આવે. આ સૂકવણી 3-4 દિવસ સૂકવણી થાય ત્યાર પછી તેને બંડલ બનાવી અને માર્કેટની અંદર મૂકવામાં આવે છે. પરંતુ આ દરમિયાનમાં જો વરસાદ, થોડો કંઈ વરસાદ પડી જાય તો આ મચ્છીની અંદર જીવાત બેસે અને મચ્છી બગડી જાય, એને ફેંકવી પડે, ફેંકવાની પણ મજૂરી આપવી પડે. તો સરકારશ્રીને અમારી અવારનવાર વિનંતી છે, રજૂઆતો છે કે અમારા માટે કાંઈક એવું પેકેજ, રાહત પેકેજ રજૂ કરે જેને કારણે માછીમાર બેઠો થઈ શકે. એક બાજુ તાવતે વાવાઝોડાએ કરોડો રૂપિયાની નુકસાની કરી, બોટો તોડી નાખી, એમાં પણ સરકારે અમારી અમને રાહત આપી, સરકારનો ખૂબ આભાર છે. પરંતુ આવા સંજોગોમાં જો ખેડૂતને પણ રાહત આપતા હોય અતિવૃષ્ટિની અંદર, તો અમારે તો આ માછીમાર બેહાલ થઈ ગયો છે. તો સરકારશ્રીને ફરી ફરી વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી રૂપે પણ કોઈ પેકેજ જાહેર કરે. થોડા મહિના અગાઉ જાફરાબાદ આસપાસ તાવતે વાવાઝોડાએ તબાહી મચાવી હતી, ત્યારે પણ માછીમારોને ભારે નુકસાન થયું હતું, જે બાદ આર્થિક રીતે ભાંગી ગયેલા માછીમારો હજુ માંડ ઊભા થયા હતા. ત્યાં ફરી એકવાર સૂકેલી માછી પર બંદર વિસ્તારમાં વરસાદના કારણે ભારે નુકસાન થયું છે, જેને લઈને માછીમારી કરતા લોકોમાં નિરાશા વ્યાપી ગઈ છે. હું એક માછીમાર છું, અમારે પોતાને બે બોટ છે હાલમાં, ને માછી આ વરસાદના હિસાબે બહુ અમને કરોડો રૂપિયાનું આખા બંદરને નુકસાન થયું છે. એમાં અમે એક બોટ આવે તો લાખો રૂપિયાની, 4-5 લાખ રૂપિયાની એક માણસ દીઠ મચ્છી સૂકવતા હોય છે. એ મચ્છી અટાના બધી હાવ પાણીના ભાવમાં વેરવિખેર થઈ ગઈ છે, ને અટાના હાવ અમારે હાલત કફોડી થઈ ગઈ છે. આવ તખતે વાવાઝોડા ગયા પછી માંડ અમારે કહેને કે ગાડી પાટે ચડી હતી, એ ગાડી પાછી વાવાઝોડા આવ્યું તો પાછું બધી વેરવિખેર થઈ ગયું છે અમારું. સરકારે શું કરવું જોઈએ? સરકારે અમને કંઈક સારું એવું પેકેજ જાહેર કરી દે અમારી માટે, એવી અમારી માંગણી છે. હાલ તો સમગ્ર રાજુલા, જાફરાબાદ, શિયાળબેટ, નવા બંદર, રાજપરા સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. વાવાઝોડું અને ત્યારબાદ વરસાદ પડવાના કારણે માછીમારોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જેના કારણે માછીમારોની હાલત વધુ કફોડી બની ગઈ છે. ત્યારે માછીમારોએ સરકાર પાસે મદદની માંગણી કરી છે, ત્યારે સરકાર હવે આ માછીમારોની મદદ કરશે કે કેમ તે પણ મોટો સવાલ છે. અમરેલીથી ગુજરાત તક માટે હિરેન રવિયાનો અહેવાલ.